તમે ભવિષ્ય માટે તૈયાર CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં પ્રવેશી રહ્યા છો. નમસ્કાર, CNBC બજારના ઇબિક્સ કેશ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો માર્કેટ માસ્ટર્સ. આજે મારી સાથે મારા સહયોગી વિક્રમ પાઠક પણ જોડાઈ ગયા છે અને આજે આપણી સાથે ચર્ચામાં જોડાઈ રહ્યા છે માર્કેટ એક્સપર્ટ નિપુણ મહેતા. નિપુણજી, સ્વાગત છે આપનું. તો જ્યારે નવા રોકાણકારો માર્કેટમાં આવ્યા છે તો હવે જ્યારે જેટલી તેજી થઈ રહી છે એટલી રાહ જોઈ રહ્યા છે કે હજુ ઘટાડો આવશે ને ત્યારે રોકાણ કરશું, અને આ ઘટાડો આવવાને બદલે માર્કેટ હજુ જ નવા હાઈઝ બનાવતું જઈ રહ્યું છે. અત્યારના માર્કેટને તમે કઈ રીતે મૂલવો છો? So good morning, Nisha. Good morning, Vikram. I think marketsમાં clear support liquidity તો આપણે જોયો જ છે. ગ્લોબલ ફેક્ટર્સ છે પણ સપોર્ટ કરે છે અને ડોમેસ્ટિક મેક્રો ડેટા જે પણ આવેલો છે રિસન્ટ ટાઈમ્સમાં એ પણ સપોર્ટ કરી રહ્યો છે. ઇન સર્ટન એરિયાઝ એક મિક્સ્ડ ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે, બટ લાર્જલી મેક્રો ડેટા એ પોઝિટિવ જ આવી રહ્યો છે. આપણે જો મોબિલિટી ટ્રેન્ડ્સ જોઈએ તો એમાં ઓવરઓલ ટ્રાફિક ઘણો નોર્મલાઇઝેશન પ્રી કોવિડ લેવલ સુધી આવી ગયો છે. કન્ઝમ્પશન લેવલ્સ એટલે જે જનરલ પબ્લિક શોપિંગ માટે બહાર નીકળે એ લેવલ્સ પાછા વધતા દેખાય છે. ઓવરઓલ કન્ઝ્યુમર કોન્ફિડન્સ ઇમ્પ્રુવ થતું દેખાય છે. એક બ્રોડ થર્ડ વેવનું ફિયર બેક ઓફ ધ માઇન્ડ રહે છે, પણ ક્લિયરલી કન્ઝ્યુમર કોન્ફિડન્સ ઇમ્પ્રુવ થઈ રહ્યો છે. બિઝનેસ કોન્ફિડન્સ તો આપણે પાછલા ઘણા મહિનાઓથી સેકન્ડ વેવના પછી ક્લિયરલી બિઝનેસ કોન્ફિડન્સ પણ ઇમ્પ્રુવ થતો જોયો છે. એટલે બ્રોડ મોબિલિટી ટ્રેન્ડ્સ છે એ પોઝિટિવ ઇન્ડિકેશન આપી રહ્યા છે. એક મિક્સ ટ્રેન્ડ્સમાં આઈ વુડ સે હજી ક્રેડિટ ગ્રોથ એટલો જે પ્રીવિયસ હાઈ લેવલ્સ પર આવવો જોઈએ એ લેવલ્સ પર હજી આપણે ક્રેડિટ ગ્રોથ નથી જોઈ રહ્યા. ઈ-વે બિલ્સમાં પણ ઇન ધ મંથ ઓફ ઓગસ્ટ આપણે થોડો એક ફ્લેટિશ કર્વ જોયેલો, એમાં ગ્રોથ નહોતો થયો. એટલે સ્પેસિફિક ઇન્ડિકેટર્સ છે જેમાં એક ફ્લેટિશ ગ્રોથ રહ્યો છે, ગ્રોથ નથી થયો. એક્સપોર્ટ્સ એટ ધ સેમ ટાઈમમાં ઇમ્પ્રુવમેન્ટ થઈ છે, પણ જે ડેફિસિટ છે એ વધ્યો છે, એટલે ઇમ્પોર્ટ્સ ક્લિયરલી વધ્યા છે. એને કારણે ટ્રેડ ડેફિસિટ વધ્યો છે. એટલે મિક્સ ટ્રેન્ડ્સ છે. બ્રોડ રિઝલ્ટ્સ હવે આ ક્વાર્ટરના કઈ રીતે આવે છે, સપ્ટેમ્બર ક્વાર્ટરના, એના ઉપર એક મેન્યુફેક્ચરિંગ ટ્રેન્ડ્સ કઈ રીતે જઈ રહ્યા છે એના પર ઇન્ડિકેશન્સ આવશે. બટ આઈ થિંક ક્લિયરલી આપણે એક નવો ટ્રેન્ડ જોયો છે સ્ટોક માર્કેટ્સમાં. ઘણી લાંબી રેલી ચાલી છે, only partially supported by or supported by liquidity, પણ despite liquidity in the past આપણે આટલો સિંગલ ડિરેક્શનમાં યુનિડિરેક્શનલ રાઇઝ કે બુલરન બહુ વધારે નથી જોયો. There are always corrections that happen, પણ this is one time આપણે ઘણા બધા નિવેશકો એ રાહ જોઈ રહ્યા છે કે કરેક્શન આવશે, but that really is not happening as far as the indices are concerned. ઓકે, બટ સર, કરેક્શનનું એન્ટિસિપેશન થઈ રહ્યું છે. બધાની વચ્ચે એક સૌથી મોટું ફેક્ટર અત્યારે આપણી સમક્ષ જે છે એ છે લિક્વિડિટીનું, અને પ્લસ જે ફ્યુચર ગ્રોથના પ્રોસ્પેક્ટ દેખાઈ રહ્યા છે. આપણે રિસેન્ટલી જોયું તો ઓગસ્ટ મહિનાની અંદર આપણે અક્રોસ ધ સેક્ટરની અંદર આપણા એક્સપોર્ટ જે છે તે વધતા દેખાયા છે. તો આવા બધા જે સિગ્નલ્સ આવતા દેખાઈ રહ્યા છે એ માર્કેટને કદાચ જે કરેક્ટિવ એક્શન આપવું છે એ પણ આપવા માટે થઈને નથી દઈ રહ્યા, કારણ કે ફ્યુચર ગ્રોથ દેખાઈ રહ્યો છે પ્લસ લિક્વિડિટી. તો આ બંને પાસાને આપ સર કેવી રીતે રીડ કરો છો? સો વેરી ટ્રુ વિક્રમ. એક પાછલા ઘણા મહિનામાં આપણે જોઈએ તો જે ગ્રોથ ઇન લોટ ઓફ સેક્ટર્સ છે, કેમિકલ્સ છે કે જેમ એન્ડ જ્વેલરી છે, પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ છે, ઓટો એન્સિલરીઝ ઇન સર્ટન કેસીસ, આ બધામાં એક્સપોર્ટ્સના કારણે આપણે ગ્રોથ જોયો છે. ફાર્માસ્યુટિકલ્સ છે, આઈટી છે, તો ઓબ્વિયસ સેક્ટર્સ છે જેમાં એક્સપોર્ટ્સ વધ્યા છે, પણ એને કારણે આપણે ગ્રોથ પ્રોસ્પેક્ટ્સ વધારે જોઈ રહ્યા છે. નિવેશકો ગ્રોથ પ્રમાણમાં જો ફક્ત એક્સપોર્ટ્સથી સપોર્ટ થઈ રહ્યો હોય તો હજી એક બેક ઓફ ધ માઇન્ડ ઓલવેઝ એક પોઝિટિવ ઇન્ડિકેશન રહે છે કે હજી ડોમેસ્ટિક ગ્રોથનો સપોર્ટ તો મળ્યો જ નથી. એટલે આગળ જઈને એઝ થિંગ્સ નોર્મલાઇઝ અને ટોટલ વેક્સિનેશન અગર આગલા 3 થી 4 મહિનામાં કમ્પ્લીટ પૂરું થઈ જતું હોય તો જે નોર્મલાઇઝેશન ડોમેસ્ટિક માર્કેટ્સમાં આવશે અને એનો જે ગ્રોથનો સપોર્ટ મળશે
એ એક્સપેક્ટેશનમાં ઓબ્વિયસલી માર્કેટ્સ અત્યારે વધી રહ્યા છે કે અર્નિંગ્સ આપણે આ બધા સેક્ટર્સમાં એડિશનલી બિસાઇડ ધ એક્સપોર્ટ ગ્રોથ, કારણ કે એક્સપોર્ટ જે છે એ સસ્ટેન રહેશે એવું અત્યારે ક્લિયર ઇન્ડિકેશન્સ લાગે છે બીકોઝ ઓફ ધ ચાઇના પ્લસ વન સ્ટ્રેટેજી. અને ખાસ કરીને યુરોપના ઘણા બધા બિઝનેસીસને એક ઓલ્ટરનેટિવ જોઈતું હતું અને ઓલ્ટરનેટિવ્સ ઇન્ડિયન માર્કેટ્સમાંથી મળ્યું છે ઇન ટર્મ્સ ઓફ સેવરલ પ્રોડક્ટ લાઇન્સ. આ બધા ઇન્ડસ્ટ્રીઝને આપણે વાત કરીએ એટલે જે ડોમેસ્ટિક ગ્રોથ આપણે જો કન્ઝમ્પશન ગ્રોથ જો પાછું નોર્મલાઇઝ થઈ જાય અને હાયર ટ્રેજેક્ટરી પર આવે તો કોર્પોરેટ અર્નિંગ્સ આગલા થોડા ક્વાર્ટર્સમાં ઘણા વધી શકે છે એવી આશાને લીધે, એવી શક્યતાને લીધે આપણે લિક્વિડિટી ફ્લોઝ કોન્સ્ટન્ટલી ઇક્વિટી માર્કેટ્સમાં જોઈએ છે. ત્યારે તમે જો અમુક વ્હાઇટ ગુડ્સ પ્રોડક્ટ કંપનીઝનું પરફોર્મન્સ હાલના દિવસોમાં ઘણું ફ્લેટ રહ્યું છે, કારણ કે આપણે જોઈ રહ્યા છે સેકન્ડ વેવની ઇમ્પેક્ટ પણ ઘણી રહી છે અને એસી કુલર્સ પણ તમે જો કોવિડના આ સિચ્યુએશનને કારણે એટલું સેલ નથી થયું. પણ તમને લાગે છે આ રાઇટ ટાઈમ છે ત્યાં રોકાણ કરવાનો, જેથી આગળ જતાં વધુ સારું ત્યાંથી એક રિટર્ન મળી શકે, કારણ કે આ આગળ જતાં તો ડેફિનેટલી ડિમાન્ડ પાછી આવશે જ. સો નિશા, 2 થી 3 કારણ છે જેના લીધે one can be somewhat bullish on these sectors. White goods છે, consumption space છે. One clearly is કે જેમ વેક્સિનેશન થશે ઓબ્વિયસલી લોકો બહાર જશે અને અત્યારે જે પણ પરચેઝીસ થઈ રહ્યા છે એ ખાસ કરીને ઓનલાઈન પરચેઝીસ થઈ રહ્યા છે. સો દેટ ઇઝ ટ્રેન્ડ ઓર અ પોસિબિલિટી. બીજું એમ છે કે ફેસ્ટિવ સિઝન ક્લિયરલી આવે છે અને એને કારણે ઘણા વોલ્યુમ્સ વધી શકે છે, એની વધવાની શક્યતા છે. થર્ડ એક ઇન્ડિકેશન છે કે પ્રોડક્શન લેવલ્સ ઘણા બધા વ્હાઇટ ગુડ્સ કંપનીઝમાં પ્રોડક્શન લેવલ્સ સડનલી સારા એવા ઇમ્પ્રુવ થયા છે પાછલા 1 થી 2 મહિનામાં ઇન એન્ટિસિપેશન કે આ બધા સેલ્સ થશે. એક જો એર કન્ડિશનર્સની સ્પેસિફિકલી વાત કરીએ તો સિઝનાલિટીને કારણે કદાચ ઇન ધ મંથ્સ ઓફ ઓક્ટોબર ટુ જાન્યુઆરી ફેબ્રુઆરી કદાચ બહુ હાયર સેલ્સ ના રહે, પણ એટલીસ્ટ ઓલ ધી અધર વ્હાઇટ ગુડ્સમાં યુ કુડ સી સિગ્નિફિકન્ટલી હાયર સેલ્સ. એટલે બ્રોડલી જે એક લલ એક સેકન્ડ વેવને કારણે આવેલો એ એક ગ્રેજ્યુઅલી ઓવરરાઇડ થતો દેખાય છે અને શક્યતા સારી છે કે જે એક આપણે ફ્લેટિશ મુવમેન્ટ થોડા મહિનાઓથી વ્હાઇટ ગુડ સ્પેસમાં જોયેલી એ ગ્રેજ્યુઅલી અપમૂવમાં ઇન એન્ટિસિપેશન કે વોલ્યુમ્સ વધશે, સેલ્સ વધશે, ડિસ્પેચીસ વધશે, એને કારણે આવી શકે છે. there is a possibility we would be bullish on the longer term as far as the white goods space is concerned. વ્હાઇટ ગુડ્સના ફ્રન્ટ ઉપરનો આ વ્યૂ છે સર, તો એક ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ એ પણ શું લાગે છે કે આગળ જતાં આપણને વધતું દેખાશે? તો વિક્રમ, ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગમાં જેમ આઈધર ઓફ ફેસ્ટિવ સિઝનને કારણે કે મોબિલિટી ટ્રેન્ડ્સ પોઝિટિવ થાય છે એને કારણે આઈ થિંક ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ કે આપણે નોર્મલાઇઝેશન જોશું. એટ ધ સેમ ટાઈમ જોઈએ તો રૂરલ સ્પેન્ડિંગ જે થયું છે એમાં પણ ઘણો વધારો ગ્રેજ્યુઅલી આપણે જોયો છે. કોન્ફિડન્સ લેવલ્સ કે કોવિડનો ઇશ્યુ નહીં આવે કારણે છે, હાયર ઇન્કમ લેવલ્સ છે રૂરલ એરિયાઝમાં એને કારણે, એટલે બ્રોડલી કન્ઝમ્પશન સ્પેન્ડિંગ ઓલ અક્રોસ ઇમ્પ્રુવ થતું દેખાય છે. એક ઓટોમોબાઈલ સ્પેસ છે જેમાં ક્લિયરલી સેમિકન્ડક્ટર ચિપના અવેલેબિલિટીના કારણે જે પ્રોડક્શન સ્લોડાઉન છે એને કારણે સેલ્સ ઓફ 2 વ્હીલર્સ ઓર 4 વ્હીલર્સ એમાં કદાચ સ્લોડાઉન થાય અને સ્લોડાઉન થયું છે અને પ્રોડક્શન લેવલ્સમાં પણ ઘણું વધારે સ્લોડાઉન થયું છે અને એને કારણે એ સેક્ટરને અફેક્ટ કરી ડેફિનેટલી અફેક્ટ થાય છે અને થોડા સમય સુધી કરશે. Like I said, I think last time આપણે શોમાં વાત કરેલી પણ I think at least quarter or so એમાં હજી ઇમ્પેક્ટ રહે એવું દેખાય છે, after which કદાચ supplies of semiconductor chips could normalize. But broadly, overall consumption spending as far as FMCG is concerned, as far as white goods are concerned, એમાં normalization gradually આવતું જશે or આવે છે એવું દેખાય છે. I think the biggest support of course is કે interest rates low છે અને એને કારણે at least retail borrowing જે છે
એ પણ ગ્રેજ્યુઅલી એનબીએફસી સ્પેસમાં પાછું આવતું ગ્રેજ્યુઅલી વોલ્યુમ્સ વધતા દેખાય છે. એટલે ધીઝ આર ઇન્ડિકેટર્સ, ધીઝ આર ફેક્ટર્સ જેને કારણે લાગે છે ઓવરઓલ કન્ઝ્યુમર કોન્ફિડન્સ પાછો આવતો જાય છે, અને યુ કુડ સી નોર્મલ લેવલ્સ બાય ધ ટાઈમ ફેસ્ટિવ સીઝન કમ્સ. તો આ બધા રિવાઇવલ થશે તો એનો ફાયદો તમે જો બેંક્સને થશે, પણ બેંક્સમાં પણ તમે જો અત્યારે ખાસ કરીને પ્રાઇવેટ બેંક્સ પર જો પહેલાં જેટલો ભરોસો હતો એ એટલો હવે રહ્યો નથી, કારણ કે એક તો કાં તો એકદમ નેરો રેન્જમાં છે, કાં તો પરફોર્મ નથી કરી રહ્યા. તમે અત્યારે પ્રાઇવેટ બેંકના પરફોર્મન્સને કઈ રીતે મૂલવો છો? આઈ થિંક બેન્કિંગ સ્પેસ એક ઓબ્વિયસલી ઘણા મહિનાઓથી એટલીસ્ટ 2 થી 3 ક્વાર્ટરથી આપણે અંડર પરફોર્મ કરતા જોયું છે. ઓવરઓલ બેન્કિંગ સ્પેસની ના બેલેન્સ શીટ્સ જોઈએ તો ઘણા પોઝિટિવ થઈ ગયા છે, ઘણા સ્ટ્રોંગ થઈ ગયેલા છે રિલેટિવલી ઇન કમ્પેરિઝન કે 2 વર્ષ પહેલા આપણે જોઈએ તો એની કમ્પેરિઝનમાં. જે કોર્પોરેટ બેંક્સ જે છે એમાં આપણે ક્રેડિટ ગ્રોથ જેટલો અગેન બહુ જોઈએ એટલો નથી હજી સુધી જોયો. ઘણી કંપનીઝે કેપેક્સ અનાઉન્સ કરેલું છે, પણ ધ સેમ લેવલ ઓફ બોરોઈંગ આપણે હજી નથી જોયું. આઈ થિંક ઘણી કંપનીઓ ફંડ રેઝિંગ થ્રુ એક્વિટી, કારણ કે ઇક્વિટી માર્કેટ્સ આર એટ હાયર લેવલ્સ, એટલે એક્વિટી ફંડ રેઝિંગ કરી રહ્યું છે. એટ ધ સેમ ટાઈમ બેલેન્સ શીટ ઇમ્પ્રૂવ કરવા માટે ઇવન લો કોસ્ટ ઇન્ટરનેશનલ બોરોઈંગ ઘણી બેંક્સ ઘણી કંપનીઝે કરેલું છે. એટલે જે ડોમેસ્ટિક કોર્પોરેટ બેંક્સ છે એમાં આપણો હજી ક્રેડિટ ગ્રોથ જેટલો હોવો જોઈએ એટલો નથી આવ્યો. રિટેલ બેંક્સ છે એ લોકોને ક્લિયરલી એનબીએફસીની કોમ્પિટિશન થઈ ગઈ છે, એને કારણે એ લોકોને જે ઓવરઓલ રેવન્યુ ગ્રોથ જોવો જોઈએ આપણે નથી જોયો. એટ ધ સેમ ટાઈમ આપણે હમણાં રિસેન્ટલી જોયું ક્રેડિટ કાર્ડના કોઈ એક સ્પેસિફિક બેંકને ઇશ્યુ આવેલો, એને કારણે ક્રેડિટ કાર્ડ ગ્રોથ ઓવરઓલ નહોતો થયો. સો થોડા ફેક્ટર્સ રહેલા છે જેને કારણે આપણે પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં, ઇવન પબ્લિક સેક્ટર બેંક્સમાં ફોર ધેટ મેટર, જેટલો માર્કેટ પાર્ટિસિપેશન થવું જોઈએ કે જેટલું રેવન્યુ ગ્રોથ થવો જોઈએ એવું નથી થયું. બટ ધ બિગેસ્ટ ફેક્ટર ઇઝ capitalization of all of these banks. બધી બેંકે પબ્લિક સેક્ટર હોય કે પ્રાઇવેટ સેક્ટર હોય એ લોકોએ ફંડ રેઝિંગ કરેલું છે, સો દે આર ફ્લશ વિથ લિક્વિડિટી. એ લોકોનો કોસ્ટ ઓફ ફંડ્સ છે એ કાફી રીઝનેબલ અત્યારે થઈ ગયો છે, અને બેલેન્સ શીટ્સ એકદમ સ્ટ્રોંગ થઈ ગયા છે. એટલે ધ મોમેન્ટ દેર ઇઝ એન અપટિક ઇન કોર્પોરેટ બોરોઈંગ કે રિટેલ લેન્ડિંગ કે રિટેલ ડિમાન્ડ, આપણે ક્લિયરલી એનો ગ્રોથ જોઈશું. આઈ થિંક દેટ કુડ બી સ્ટીલ 1 or 2 quarters away, અને એને કારણે આપણે એક માર્કેટ પાર્ટિસિપેશન પ્રાઇવેટ સેક્ટર બેંક્સનું અને પબ્લિક સેક્ટર બેંક્સનું પણ નથી જોયું. બટ આઈ થિંક ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ. among the sectors which can be serious beneficiaries જ્યારે કન્ઝમ્પશન ડિમાન્ડમાં અપટીક આવે છે કે કોર્પોરેટ સેક્ટર બોરોઈંગમાં એક અપટીક આવે છે, is obviously going to be banks. So we would be positive as far as private sector banks are concerned. પણ સર આમાં તમે જે વાત કરી કોસ્ટ ઓફ ફંડ નીચે આવી ગયા છે, એમની પાસે એક્સેસ લિક્વિડિટી છે, ફંડ્સ પણ છે ડિપ્લોય કરવા માટે થઈને, પણ હવે જે આપણા આખું કોર્પોરેટ અને ઇન્ડસ્ટ્રીયલ લેવલ ઉપરનો સિનારીઓ જોઈએ તો કેપેક્સ પ્લાન થઈ રહ્યા છે, પણ જે ઇન્ટરનલ અક્રુવલ્સ છે એમાંથી જ તેઓ પ્લાન કરી રહ્યા છે, અને એના હિસાબે થઈને આપણે ક્રેડિટ ગ્રોથના ફ્રન્ટ ઉપર આઉટલુક એટલો બધો એગ્રેસિવલી પોઝિટિવ નથી જોઈ રહ્યા. આપને શું લાગે છે કદાચ આ સ્થિતિ આપણે સેકન્ડ વેવને લઈને થતા જોઈ હતી, પણ હવે જો થર્ડ વેવની સંભાવનામાંથી આપણે બહાર નીકળીશું તો ક્રેડિટ ગ્રોથ સારો આપણને આ બેન્કિંગ સેક્ટર માટે આવતો દેખાશે? વિક્રમ, આઈ થિંક ક્લિયરલી ગ્રોથ કેપિટલ આવે ત્યારે it has to be largely led by banks. અત્યારે આપણે એક સાયકલ એવી જોઈ છે પાછલા 1.5-2 વર્ષમાં કે કોર્પોરેટ્સે પોતાના બેલેન્સ શીટ સ્ટ્રોંગ કરવા માટે ડેટ રીપે કરી નાખ્યું છે, એના કારણે બેંક્સ પાસે લિક્વિડિટી આવી ગઈ છે. ઇન્ટરનલ અપ્રુવલ્સ છે એમાંથી કેપેક્સ થાય છે, ગ્લોબલ બોરોઈંગ્સ કરેલા છે, ઇક્વિટી માર્કેટ્સમાંથી બોરોઈંગ્સ માંથી ફંડ રેઝ થઈ ગયા છે. એટલે એક બેંકો પાસે જ્યારે જાય ટિપિકલી કોર્પોરેટ્સ ત્યારે બધા ઓપ્શન્સ એડ્રેસ થઈ ગયા હોય, ફિનિશ થઈ ગયા હોય, એના પછી કોર્પોરેટ્સ ટિપિકલી જાય સો દેટ એ લોકોની બેલેન્સ શીટ સ્ટ્રોંગર રહે. બટ ઇટ ઇઝ
એટ ધ સેમ ટાઈમ અ મેટર ઓફ ટાઈમ કે જ્યારે કેપેક્સ કરવું હોય અને જેટલું લાર્જ કેપેક્સ ઘણી કંપનીઓએ અનાઉન્સ કરેલું છે, ઇટ કેનોટ ઓનલી બી ફંડેડ બાય ઓનલી ઇન્ટરનલ અપ્રુવલ્સ ઓર બાય ફંડ રેઝિંગ ફ્રોમ ધ ઇક્વિટી માર્કેટ્સ. એ બેંક બોરોઈંગ થી ગ્રેજ્યુઅલી કરવું જ પડે અને સો ઇટ હેઝ ટુ ગ્રેજ્યુઅલી કમ બેક. સેમ થિંગ અપ્લાઇઝ એઝ ફાર એઝ રિટેલ બોરોઈંગ ઇઝ કન્સર્ન. આપણે ઓટો સ્પેસમાં થોડો સ્લોડાઉન જોયો છે સેલ્સનો, એને કારણે એ તરફ લેન્ડિંગ નથી થયું બેંકોનું. બટ એટ ધ સેમ ટાઈમ ગ્રેજ્યુઅલી જે પાછલા 2 થી 3 વર્ષમાં જે રિયલ એસ્ટેટને ઓછું બોરોઈંગ થયેલું, ઓછું લેન્ડિંગ થયેલું, એના કારણે પણ એક સ્લોડાઉન હતો. પણ એઝ ધ રિયલ એસ્ટેટ સેક્ટર ઇઝ ગ્રેજ્યુઅલી કમિંગ બેક ઓવર ટાઈમ, ઓટો સ્પેસ બેક ટુ નોર્મલાઇઝેશન થશે. વ્હાઇટ ગુડ્સ માટે એનીવે લેન્ડિંગ થઈ રહ્યું છે. સો ગ્રેજ્યુઅલી એઝ ડિમાન્ડ નોર્મલાઇઝીસ, આઈ થિંક બેંકનો ક્રેડિટ ગ્રોથ હેઝ ટુ કમ બેક. કોઈ પણ દેશનો ઓવરઓલ જીડીપી ગ્રોથ થાય છે ત્યારે that will typically be backed also by bank lending, and that is the reason credit growth over a period of time it has to come back, whether it is corporate borrowing that is there or retail lending towards consumption. તો આ સિવાય તમે બીજા કયા સેક્ટર પર અત્યારે ખાસ નજર રાખીને છો કે અહીંયા ગ્રોથ ઝડપે આવી શકે છે અને ક્યાં હવે બધું વેલ્યુએશન્સ મોંઘા છે અને અહીંયા નફો કાંઠે બાંધવો જોઈએ? So overall valuations જોઈએ તો ઘણા બધા સ્પેસીસમાં ઓલરેડી FY23 ના અર્નિંગ્સ ડિસ્કાઉન્ટ કરે છે. પ્રિઝમ્પશન એમ છે કે સેકન્ડ હાફ ઓફ FY22 માં સારો ગ્રોથ આપણે જોઈશું અને FY23 માં તો ઓલમોસ્ટ નોર્મલાઇઝ ગ્રોથ જોઈશું. અને એને કારણે જે નિફ્ટી EPS એમાં એક સારો એવો ગ્રોથ પ્રોજેક્ટેડ છે. એટ ધ સેમ ટાઈમ આપણે જે સ્પેસીસ જેમાં થોડા સમય પહેલા એટલો ગ્રોથ નહોતો જોયો, 2 વર્ષ પહેલા આપણે જે સ્પેશિયાલિટી કેમિકલ્સ જોઈએ તો એમાં ક્લિયરલી એક હ્યુજ અપટિક આવેલો છે. સ્ટીલ, સિમેન્ટ જેમાં 2 વર્ષ પહેલા આપણે 7 થી 8 ક્વાર્ટર્સ પહેલા એટલો અપટિક નહોતો જોયો, એમાં ક્લિયરલી એક હ્યુજ ડિમાન્ડ અપટિક આવી છે. કેપેસિટી યુટિલાઇઝેશન ઘણું વધારે છે. the obvious sectors of IT, pharma, જેમાં એક્સપોર્ટ્સને કારણે સારી એવી ડિમાન્ડ રહી છે. So I would think all of these are reasonably priced, fairly priced right now. જો આમાં ઘણી કંપનીઝ છે જેમાં કમર્શિયલ પ્રોડક્શન જસ્ટ ચાલુ થયું છે અને ઓવર ધ નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર્સ એક રેવન્યુ ગ્રોથનો ઓપ્ટિક આવી શકે છે કે પ્રોફિટેબિલિટીનો ઓપ્ટિક આવી શકે છે. એમાં ક્લિયરલી એપેટાઇટ અને ડિમાન્ડ આપણે જોઈશું. But broadly, one would think that valuations are fairly rich right now. There are certain spaces, sectors જેમાં like I said, just commercial production શરૂ થયું હોય એના કારણે આગલા એટલીસ્ટ 4 થી 5 ક્વાર્ટરમાં આપણે higher profitability, higher growth જોઈશું. But I would think, let's say for the moment, જે avoidable sectors at least short term માં છે એ હજી પણ I would think autos એક short term માં avoidable છે જ્યાં સુધી chips નો issue, semiconductor chips નો issue sort out નથી થઈ જતો. I think જે sectors જેમાં transportation cost ઘણો વધારે part of operational cost છે, એમાં પણ એક જે રીતે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ, લોજિસ્ટિક્સ કોસ્ટ સિગ્નિફિકન્ટલી વધી ગઈ, whether it is because of container shortage or because of shipping freight rates or because of higher fuel product prices, એમાં એક માર્જિન ઇમ્પેક્ટ આવી શકે એવું છે. એટલે એવા સેક્ટર્સ જે હોય જેમાં ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ સિગ્નિફિકન્ટ પોર્શન ઓફ ઓપરેશનલ કોસ્ટ હોય, એમાં એક પ્રોફિટેબિલિટીનો ઓવરઓલ માર્જિન્સનો ઇમ્પેક્ટ આવી શકે છે. અને one of that just could be cement, જેમાં ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ ઘણા વધારે હોય છે. સો આ બધા ફેક્ટર્સને ધ્યાન રાખીને there are spaces, sectors જેમાં હજી પણ ઓપોર્ચ્યુનિટી મળી શકે છે, પણ ગ્રેજ્યુઅલી
all of that is reducing. I think one can still focus on monopolistic businesses. ઘણા બધા businesses છે જેમાં બહુ limited competition છે. ફક્ત એક કે બે listed companies છે અને એ લોકોએ fundraising કરેલું છે, એને કારણે એ લોકોના આગળ growth prospects improve થયા છે, whether in terms of capex એ લોકો કરી શકે or strengthening of balance sheet થયું છે. So monopolistic businesses છે એમાં obviously demand impact ઘણો ઓછો આવે છે કે ઓછો આવ્યો છે. I won't like to name specific companies, but just as an example આપણે જોયું છે કે let's say a company like IRCTC જેમાં monopolistic business છે એમાં clearly આપણે એક appetite જોઈએ છે, investor appetite જોઈએ છે. At the same time businesses જેમાં એક management turnaround થયું છે. આપણે recent એમાં આપણે જોયું કે જ્યાં પણ management change થવાની શક્યતા છે એમાં એક improved growth prospects કે improve profitability ને કારણે એક uptick જોયા છે. So there are special opportunity companies or special opportunity sectors જેમાં અત્યારે ફોકસ વધારે કરવાની જરૂર છે rather than just investing across one particular sector. ઓકે, તો આ એક પર્સપેક્ટિવ આપણને માર્કેટ માટેના અત્યારના જે કરંટ વેલ્યુએશન છે એના ઉપરના બનતો દેખાઈ રહ્યો છે. તો એ સાથે જ નિપુણજી ઘણો આભાર સર આપનો, સમય ફાળી અમારી સાથે જોડાઈ ગયા અને આ સમગ્ર માર્કેટના અત્યારે મોમેન્ટમ અને કયા સેગમેન્ટ ઉપર નજર રાખવી જોઈએ એના માટેની ચર્ચા કરી. એના માટે ઘણો આભાર સર. તો માર્કેટ માસ્ટર્સની આ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. મને નિશાન આપજો રજા. આપ જોડાયેલા રહો CNBC બજાર સાથે. નમસ્કાર.